વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 ના વિદ્યાર્થીઓ માટે તારીખ 17-10-24 રોજ લેવાયેલ ગુજરાતી વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપરનું સોલ્યુશન જોવાનું છે. મિત્રો, પ્રથમ પ્રશ્નનું સોલ્યુશન મેં આગળના વિડીયોમાં મૂકી દીધું છે. આ વિડીયોમાં આપણે બાકીના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન બીજો, હવે આપણે જે આપેલા કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો કોઈ પણ એક. એમાં પ્રથમ છે, પર્વત તારા પહોળા ખભા, સર્વત તારી આંખ. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારો દિલ વિશાળ્યું, વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયા. આને આપણે આ રીતે લખી શકીએ કે આ કાવ્ય પંક્તિઓમાં કવિએ પ્રકૃતિમાં ઈશ્વરનું વર્ણન કર્યું છે. કવિને પ્રકૃતિના વિવિધ ઘટકોમાં ઈશ્વરના અલગ અલગ સ્વરૂપો દેખાય છે. કવિ ઈશ્વરને દરેક જગ્યાએ નિહાળી રહ્યા છે. તેઓ પર્વતમાં ઈશ્વરના ખભા અને સરોવરમાં ઈશ્વરની આંખો જોઈ રહ્યા છે. કવિને દરિયામાં ઈશ્વરનું વિશાળ હૃદય દેખાય છે. વૃક્ષોમાં ઈશ્વરની વાતો દેખાય છે. મેઘધનુષના રંગોમાં ઈશ્વરની સુંદરતા દેખાય છે. કવિએ પ્રકૃતિમાં ઈશ્વરના વિવિધ રૂપો દ્વારા કશુંક નવું શીખવા, સમજવા, અનુભવીને ઈશ્વરનો સાક્ષાત કરવાનો સંદેશ આપ્યો છે. ત્યારબાદ બીજી કાવ્ય પંક્તિઓ આપેલી છે. તમારે કોઈ પણ બેમાંથી એક કાવ્ય પંક્તિનો ભાવાર્થ લખવાનો છે, વિચાર વિસ્તાર કરવાનો છે. આપણે બંનેનો મેં તમને અહીં આપેલો છે. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશે જળ કસોબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવની જ સંતતિ સહુને, પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત. એની સમજૂતી આપણે આ રીતે આપી શકીએ. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. પ્રભાતના લાલ રંગથી સવાર દીપી રહી છે. પ્રેમ અને શૌર્યના પ્રતીક સમો કેસરી રંગનો ધ્વજ પ્રકાશશે. હે ગુજરાત, તું તારા સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવ. તું જાતે ઉચ્ચ કોટીનો છે, સુંદર છે. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. આ આખો કાવ્ય ગુજરાતના વૈભવ, સન્માન અને તેની શાનદાર પરંપરાઓનું ગૌરવ દર્શાવે છે. સાથે જ ભવિષ્યમાં પ્રેમ, ભક્તિ અને જ્ઞાનથી સમૃદ્ધ ગુજરાતની સ્થાપનાનો સંદેશ આપે છે. પ્રશ્ન ત્રીજો છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં તકરારનો નિવેડો લાવવા નિવેલી 5 કે વધુ માણસોની મંડળી, એને કહેવાય પંચ. બીજું છે, ઝટ ન ઉકેલી શકે તેવો પ્રશ્ન, એને કહેવાય કોયડો. મૃત્યુની જાણ કરતો પત્ર કાળોતરી. કોઈ ઘટના કે પ્રસંગે નિમિત્તે દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જનસમુદાય, એને સરઘસ કહેવાય. અને હાથ પરની રોકડ રકમ, એને સિલક કહેવાય. પ્રશ્ન 3બ છે, લીટી દ્વારા શબ્દ સમાનાર્થી શબ્દ આપી વાક્ય ફરીથી લખો. અહીં પ્રથમ વાક્ય, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. તમારે આકાંક્ષાના બદલે બીજો શબ્દ આકાંક્ષા એટલે ઈચ્છા થાય. તો આ રીતે વાક્ય બને છે, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની ઈચ્છા હતી. બીજા વાક્યમાં હીરના ચીર પહેરવા મળે, એના માટે આપણે રેશમી વસ્ત્રો શબ્દ મૂકીને વાક્ય બનાવીએ તો કેટલાક માણસોને રેશમી વસ્ત્રો પહેરવા મળે છે. ત્રીજું છે, એમાં વિકરાળ શબ્દ છે, તો વિકરાળના બદલે આપણે ભયાનક શબ્દ મૂકીને વાક્ય બનાવશું તો આ રીતે બનશે, તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો, થોડી વારમાં તો તે ભયાનક રાક્ષસ બની ગયો. ચોથા વાક્યમાં મહેલમાં એની જગ્યાએ આપણે ભવનમાં શબ્દ મૂકીએ તો રાજા પોતાના ભવનમાં રહેતા હતા. પાંચમામાં અઢેલીને એને બદલે આપણે ટેકે એવું મૂકીએ તો તકિયાને ટેકે બેસવાની મજા પડે. ત્યારબાદ હવે આપણે પ્રશ્ન ચોથો જોઈએ. માંગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલી સંજ્ઞાઓને આપેલા કોષ્ટકમાં વર્ગીકરણ કરો. એમાં તમને જુદા જુદા શબ્દો આપેલા, ગુસ્સો, ધણ, હિમાલય, ઝાડ, તેલ. તો વ્યક્તિવાચક સંજ્ઞામાં હિમાલય આવશે. ઝાડ છે એ જાતિવાચક સંજ્ઞામાં આવશે. ધણ છે એ સમૂહવાચકમાં આવશે. દ્રવ્ય છે એ તેલ છે એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. અને ગુસ્સો છે એ ભાવવાચક સંજ્ઞા છે. પ્રશ્ન 4બ છે, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. આજીવન, થોડીવાર, ધીમું ધીમું, ઝડપથી, ટપોટપ. તો પ્રથમ આપણે જોઈએ, પેલું બાળક ખાલી જગ્યા ફૂલડા ચોંટતું હતું, તેમાં આવે છે ધીમું ધીમું. પેલું બાળક ધીમું ધીમું ફૂલડા ચોંટતું હતું. તો અહીં જવાબ છે ધીમો ધીમો શબ્દ. ત્યારબાદ બીજું છે, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો, હું ઝડપથી દોડીશ. અહીં બનશે ઝડપથી. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે અને રિસેસમાં વધારે. મોટી રિસેસમાં ત્યારબાદ છે, માણસો ટપોટપ મરવા લાગ્યા. અહીં બનશે માણસો ટપોટપ મરવા લાગ્યા. ત્યારબાદ છે, દીપડાની લૂંચાઈ સાથે તેમણે આજીવન ઝઝૂમવું પડે છે. અહીં શબ્દ આવે છે આજીવન. પ્રશ્ન 4ક જોઈએ. ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો.
તેમાં લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા વસાવે, મેળવે કે કરે. તેમાં જવાબ આવે છે મેળવે. ત્યારબાદ યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર થયો, માંડ્યો કે કર્યો. તો એમાં આવે છે કર્યો. ત્યારબાદ પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો, પડશે કે પડતો. એમાં આવે છે પડ્યો. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા, કરે છે કે કરતા હશે. તો કરતા રહ્યા. કહડ સંગે એમના બાપુનું કારજ પાંચમનું રાખેલ છે, રાખેલ હશે, રાખેલું હતું. એમાં આવે છે રાખેલું હતું. એ રાખવાનું છે ને આને આ બે શબ્દો છે એ છેકી નાખવાના છે. ત્યારબાદ આપણે પાંચમો પ્રશ્ન જે વિભાગ અ અને બ ને યોગ્ય રીતે જોડવાના છે. તો અહીં આપણે આ રીતે જોડી શકીએ. ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્રીય શાયર, હરખચંદ ભાલ પંથકના શેઠ, પર્વત છે ઈશ્વરના પહોળા ખભા, ગરુડ છે એ પંખીઓના રાજા અને મીરાબાઈ છે એ શ્રી કૃષ્ણના પરમ ભક્ત. ત્યારબાદ 5બ જોઈએ. નીચેના ફકરાના આધારે પ્રશ્ન જવાબ આપો. પેરેગ્રાફ વાંચીને આપણે પ્રશ્ન જવાબ આપવાનો છે. પ્રથમ પ્રશ્ન છે ઝવેરચંદ મેઘાણીનો જન્મ ક્યાં થયો હતો? તો એનો ઉત્તર આ બનશે, ઝવેરચંદ મેઘાણીનો જન્મ ચોટીલામાં થયો હતો. બીજા પ્રશ્ન જવાબ છે ઝવેરચંદ મેઘાણીની માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું. સરિતા શબ્દનો સમાનાર્થી શબ્દ ફકરામાંથી નદી છે. પહાડનું બાળક તરીકે ઝવેરચંદ મેઘાણી ઓળખીતા થયા. ઝવેરચંદ અને ત્યારબાદ 5મો છે ઝવેરચંદ મેઘાણીના પિતાએ કયા કયા ડુંગરા પ્રદેશમાં નોકરી કરી હતી? તેમાં આવે છે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર જેવા ડુંગરા પ્રદેશોમાં નોકરી કરી હતી. 6અ પ્રશ્ન છે નીચેના વાક્યોમાંથી ભાવાત્મક શબ્દો શોધીને લખો. પોતે કરેલા પાપનું એને દુઃખ થયું. તો અહીં દુઃખ શબ્દ છે એ ભાવાત્મક છે. પ્રવાસનું નામ સાંભળતા જ વિદ્યાર્થીઓ આનંદમાં આવી ગયા. આનંદમાં ભાવાત્મક શબ્દ છે. દૂધ ઢોળાઈ જતા મમ્મી ગુસ્સે થઈ. ગુસ્સે છે એ ભાવાત્મક શબ્દ છે. પરીક્ષામાં પ્રથમ નંબર આવતા વિશાલ ખુશ થઈ ગયો. ખુશ ભાવાત્મક શબ્દ છે. આપણે હંમેશા માતા પિતાની સેવા કરવી જોઈએ. તો સેવા શબ્દ છે એ ભાવાત્મક છે. ત્યારબાદ કૌંસમાં આપેલા ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરીને સંવાદ પૂર્ણ કરો. એમાં પ્રેમ, નફરત, ગુસ્સો, દુઃખ અને આનંદને તમારે વ્યવસ્થિત રીતે મૂકવાના છે. રાહુલ કહે છે ગઈકાલે રમતમાં બહુ ખાલી જગ્યા આવ્યો હતો. એમાં આપણે લખી શકીએ બહુ આનંદ આવ્યો હતો. આજે મનોજનો વારો છે. સોનલ કહે હા પણ મનોજને આજે બહુ ખાલી જગ્યા થયો હશે. એમાં આવે છે દુઃખ થયું હશે. આરિફ કહે શા માટે? તો કે કારણ કે આપણા સાહેબે તેના પર ગુસ્સો કર્યો. તો અહીં ગુસ્સો શબ્દ મૂકવાનો છે. રાહુલ કહે આપણા સાહેબના હૃદયમાં તો બાળકો માટે બહુ પ્રેમ છે. અહીં પ્રેમ આવશે. અને હા સાહેબને તો વિદ્યાર્થીઓને સજા કરવાની વાત પર નફરત છે. પ્રશ્ન 7મો છે તમે પ્રવાસમાં ગયા હો તેની રજૂઆત તમારા શબ્દોમાં કરો. વિદ્યાર્થી મિત્રો તમે જે જગ્યાએ પ્રવાસ કરેલો હોય એના વિશે તમારે અહીં લખવાનું છે. મેં માત્ર તમને અહીં માર્ગદર્શન માટે એક પેરેગ્રાફ આપેલ છે કે હું એકવાર અંબાજીના પ્રવાસમાં ગયો હતો અને એ અનુભવ મારા માટે અવિસ્મરણીય રહ્યો. અંબાજી ગુજરાતનું એક પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે જ્યાં લોકો માતા અંબાજીના દર્શન કરવા આવે છે. જ્યારે અમે અંબાજી પહોંચ્યા ત્યારે ત્યાંનું વાતાવરણ શાંતિદાયક અને ભક્તિમય હતું. પ્રથમ અમે અંબા માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે લાઇનમાં ઊભા રહ્યા. મંદિરની કલાત્મક રચના અને શ્વેત પથ્થરોથી બનેલું માળખું ખૂબ જ સુંદર લાગતું હતું. મંદિરની અંદર લોકો માતા અંબાને પ્રાર્થના કરતા અને આરતી ગાતા જોવા મળ્યા. દર્શન બાદ અમે મંદિરમાં પ્રસાદ લઈને બહાર નીકળ્યા. અંબાજી માત્ર મંદિરમાં દર્શન માટે પ્રખ્યાત નથી, પ્રસિદ્ધ નથી, પણ ત્યાં આસપાસનું કુદરતી દ્રશ્ય પણ અદ્ભુત છે. ગબ્બરની ટેકરી તો અંબાજીનું એક મહત્વનું સ્થાન છે. ગબ્બર હિલ એટલે કે ગબ્બરની ટેકરી પર જઈને અમે આસપાસના કુદરતી દ્રશ્યનો આનંદ લીધો. ત્યાં રોપવેની પણ સુવિધા છે જેનો ઉપયોગ કરીને અમે પહાડી ઉપર એટલે કે ટેકરી પર ચડી ગયા. મહિને લાખો યાત્રાળુઓ ત્યાં આવે છે અને ભક્તિ અને આનંદમાં તરબોળ બની જાય છે. તો આ રીતે તમે જે જગ્યાએ પ્રવાસે ગયા હો એનું તમારે વર્ણન કરવાનું છે. ત્યારબાદ છે ચિત્રનું વર્ણન કરો. અહીં તમને એક ચિત્ર આપેલું છે. એમાં આપણે આ રીતે લખી શકીએ કે આ ચિત્રમાં અમુક બાળકો વૃક્ષારોપણ કરી રહ્યા છે. એક છોકરી વૃક્ષનું કુંડું, અહીં નું આવશે, વૃક્ષનું કુંડું મૂકતી જોવા મળે છે. એક છોકરો પાણીનો જગ લઈને વાવેલા વૃક્ષોને પાણી આપી રહ્યો છે એટલે પાણી પાઈ રહ્યો છે. ચિત્રમાં એક મહિલા ઊભી છે એટલે આ શિક્ષિકા હોય એવું લાગે છે અથવા તેની મોટી બહેન પણ હોય. જાણે તે વૃક્ષારોપણના કાર્યને માર્ગદર્શન આપી રહી હોય. એ માર્ગ કઈ રીતે વાવવું, ક્યાં પાણી પાવું એવું બધું કહે. પાછળના ભાગમાં એક છોકરી માથા પર પાણીનો ઘડો લઈને ચાલી રહી છે. આસપાસ ઉગેલા નાનકડા છોડ અને વૃક્ષો જોવા મળે છે.
આ ચિત્ર દ્વારા વૃક્ષારોપણના મહત્વને બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ પ્રશ્ન 8મો છે, કોઈ પણ એક વિષય લખો. તમારે વર્ષા ઋતુ અથવા તો મીરાબાઈ વિશે લખવાનું છે. તો વર્ષા ઋતુ વિશે આપણે આ રીતે લખી શકીએ. વર્ષા ઋતુમાં પાણી આકાશમાંથી ઝરમર, વર્ષા ઋતુ આવે છે ત્યારે પાણી આકાશમાંથી ઝરમર ઝરે છે. આ ઋતુ ગુજરાતમાં સામાન્ય રીતે જૂનથી સપ્ટેમ્બર સુધી રહે છે. વરસાદથી પૃથ્વી તાજગી અને હરિયાળી પામે છે. ખેડૂતો આ ઋતુની આતુરતાપૂર્વક રાહ જોવે છે, કારણ કે આ પાણી ખેતી માટે જરૂરી છે. નાના બાળકો કાગળની હોડી પાણીમાં વહાવવી પસંદ કરે છે. વર્ષા ઋતુમાં નદીઓ, તળાવો અને નહેરો પાણીથી છલકાઈ જાય છે. વૃક્ષો અને છોડ લહેરાઈને પ્રકૃતિનું સ્વાગત કરે છે. વૃક્ષો નવી તાજગી સાથે ખીલવા લાગે છે. વર્ષા ઋતુમાં ઘણી વખત પાણી ભરાઈ જાય છે, એટલે કે પાણીનો ભરાવો થઈ જાય છે અને માર્ગો પર કાદવ કીચડ થઈ જાય છે. વરસાદના ટીપાથી, વરસાદી બૂંદોથી, એના અવાજથી શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. આ ઋતુમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ પણ સર્જાય છે. ત્યારબાદ મીરાબાઈ વિશે આપણે આ રીતે લખી શકીએ. મીરાબાઈ રાજસ્થાનના મેવાડમાં જન્મેલા એક પ્રસિદ્ધ ભક્ત કવિ હતા. તેઓ કૃષ્ણના નિષ્ઠાવાન ભક્ત હતા અને જીવન પર તેમની આરાધના કરી. મીરાબાઈએ ઘણી કવિતાઓ અને ભજનો કૃષ્ણ પ્રેમમાં લખ્યા છે. તેમના ભજનોના ગીતો આજે પણ અનેક ભક્તિ અને સંગીત પ્રેમીઓ દ્વારા ગવાય છે. મીરાબાઈએ જીવનમાં ઘણા દુઃખ અને કષ્ટો ભોગવ્યા, પણ તેમની કૃષ્ણ ભક્તિ કદી નબળી ન પડી. મીરાબાઈએ પોતાની ભક્તિને કારણે સમાજની અનેક પ્રથાઓ અને અડચણોને પણ ઝીલી હતી. તેમના જીવનનો મોટો હિસ્સો કૃષ્ણ ભગવાનના પ્રેમમાં મગ્ન રહીને પસાર થયો. તેઓ તેમના જીવનના અંતે દ્વારકામાં વસવાટ કરવા ગયા હતા. મીરાબાઈના જીવન અને ભજનોએ ભક્તિ પ્રવાહને નવી દિશા આપી અને આજ સુધી તેમની કૃષ્ણ ભક્તિનું ગૌરવ માનવામાં આવે છે. અહીં માનવામાં આવે છે. તો આ રીતે આપણે આ મીરાબાઈ વિશે વાક્યો લખી શકીએ. મિત્રો, આ સાથે જ આ ધોરણ 6નું સત્રાંત પરીક્ષાનું પેપર છે અહીં પૂર્ણ થાય છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ માય સ્ટુડન્ટ્સ એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.